मुगल माना ए बबुड़ा हरि खांगामड़ा मुगल माना ढिगाने गरविला दान माता जी तमाने ने तोले बीजों कोई नावे रे मुगल माना रथड़ा जा छूटे त्या रजनी बागती रे मुगल माना भाल मा जलूं बे डाडो बाण माता जी तमने ने तोने बीजों कोई ना वेरे घणो बधो आनंद कर्यो अने आ छेल्लो राउंड अने पछी आपणे बापू ने कहू કાદ રચના કરી અને પછી ભેરવી કરશે નગુભા દાદુભા સોલંકી એમના તરફથી 500 રૂપિયા રોકડા આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ ભાઈ વાહ. મને પ્રાપ્ત કરની કાવી યાદ આવે. હમણાં જ બાપુ પૂજ્ય મોરારી બાપુની કથા હતી જ્યારે ત્યારે યાદી કરીને ગાતા હતા હવામાં કે હું કાણા યાદ પાડોશીના બાળના મોઢે તું મુઠી સણ નાખતો જાતે રે તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે મંદિરના પૂજારી ભિખારામ બાપુ કુબાવત મને હમણાં હનુભાઈ કહેતા હતા કે એમને યાદ એનું નામ લેજો કારણ કે આ વિવેક જે આપો ને બીજાને એ બહુ મોટી વસ્તુ છે સાહેબ. અને રામા મંડળ વાળા મિત્રો એને આટલી બધી મહેનત કરી સાહેબ કેટલી રાતોના ઉજાગર કર્યા છે ત્યાં આવું કામ થયું છે. સારા કામ કરવામાં મહેનત બહુ પડે. તમારે જમીનમાં ખેડીને વાવવી હોય ને તો પરસેવા વળે, બળદ જોઈને કે ટ્રેક્ટર જોઈને ઢળિયું કાઢવું પડે, વહેલું ઉઠવું પડે, મહેનત કરવી પડે, એમાં બધું કરવું પડે. કંઈક લેવું હોય તો બાકી બીડ કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં. એ બાજુ ડોકું ન કાઢો તો બીડ ઘર સુધી ફૂગે. બીડ કરવાના પ્રોગ્રામ બનાવવા ન પડે, એની રીતે થાય. સારું થવા માટે પ્રયત્નો કરવા પડે. આ કપડાંને ઉજળા કરવા હોય ને હારા તો એને ધોવા પડે. મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં. એક પહેરીને સવારે જ નીહરી જાઓ, સાંજે આવો ત્યાં રેડી થઈ ગયા હોય. માતાઓ બહેનો બજારમાં હાવરણા ને હાવરણીઓ ખરીદવા જાય, કોઈ દી કોઈ બેને કીધું બે હાવરણા આપો, બે હાવરણી આપો ને 5 કિલો કચરો આપો, એમ કેવું પડ્યું. એ તો ઘેરે આવે તો ત્યારે જ હોય, આવે એની રીતે આવે. એમ સારું થવું એના માટે પ્રયત્ન કરવા પડે, બાકી ખરાબ તો સહી છઈ છઈ. એટલે આ મેરુભા બાપુ ગાતા તો બોલાવે ના બોલા એમાં તો ફાલે ચડેલ તું કોઈનું નાવડું કાંઠે હકાર તો જાજે રે તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે ઉભા મોતના ઓળા. અને ક્ષત્રિયોએ જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે જગતના ચોકમાં આવીને કીધું છે કે આ સંપત્તિ અને આ મારું માથું પણ દેશ માટે છે, જે વર્ણને જરૂર પડે ત્યાં હું આવીને ઉભો છું. એને પક્ષપાત કર્યો જ નથી સાહેબ કોઈ દિયો. એકવાર ચરણે આવી જાય ને કોઈ પછી ત્રેવડ નથી કે ના એના ચરણમાં આવી ગયા પછી એને એને નુકસાન ન પુકાડી શકે સાહેબ. એવી વાત બે પ્રસંગ મને શરૂઆતથી યાદ આવતા હતા ને એમનો રહી ગયા હતા, હું કહી દઉં. નાનકડા પ્રસંગ કે ક્ષત્રિયોના શું કામે અમે વખાણ કરી, અમે આયુના વખાણ કરી,
ગ્રાહ્ય ના કરી, અમે કાજભૂતો ના કરી, અમે કાઠી ના કરી, એનું કારણ શું? તમને કોઈ પ્રશ્ન કરે તો એના જવાબમાં હું આ બે વાતો કરું છું કે અત્યારે તમારા તાલુકો હોય ઉના, તો તાલુકાનો કોઈ ધારાસભ્ય કે કોઈ પીએસઆઈ કે પીઆઈ એવી ગેરંટી બાહેન્દ્રી ના આપી શકે કે તમે તમારા આપણા તાલુકા બહાર જાઓ, તમને ખરાબ તત્વના માણસ હેરાન કરે તો એને કહી દેજો કે અમારો પીએસઆઈ આ છે અથવા અમારો ધારાસભ્ય આ છે કે પીઆઈ આ છે, એમ બાહેન્દ્રી ના આપી શકે. આઝાદ દેશ હોવા છતાં સાહેબ ના આપી શકે. અને પછી જિલ્લો હોય તો જિલ્લાનો કોઈ સંસદ સભ્ય એસપી કે ડીએસપી એવી બાહેન્દ્રી ના આપી શકે કે તમે તમારા જિલ્લા બહાર જાઓ, તમને ખરાબ તત્વના માણસ હેરાન કરે ને કહી દેજો કે મારો એસપી આ છે કે મારો ડીએસપી આ છે. એટલે તરત સામેવાળો કે તારા એસપી ને ડીએસપી ને બધાને લઈ આવજે, પણ અટાણે તને ધોઈ નાખવો છે. 21મી સદી હોવા છતાં એનો પાવર ના લાગે એટલો સાહેબ. પણ હું શું કામે આને યાદ કરી, ક્ષત્રિયોની વાત તમને કરું. ધાંગધ્રા સ્ટેટના પિંછાસી ગામ ધાંગધ્રા, અજીતસિંહ ધાંગધ્રા. આ વાત કરવાનું કારણ શું તમને આગળ સમજાય? પિંછાસી ગામ ધાંગધ્રાના, અને હું વાત કરું છું એને હો વર હજી પૂરા થયા છે આઝાદી પહેલા. ધાંગધ્રાના તાબાનું એક નાનકડું ગામ ધાંગધ્રા સ્ટેટનું, ગામનું નામ પ્રાણગઢ. પ્રાણગઢનો કોળી પટેલ, ત્યાંથી પ્રાણગઢથી હાલી અને પાળિયાદ બાજુ એની દીકરી હાહર હતી, ત્યાં જતો હતો. હજી આ વાતને હો વર થયા છે ખાલી. એ દીકરી હાર હતી ત્યાં જતો હતો, એમાં ધાંગધ્રાની હદ પૂરી થઈ ગઈ. છે કોળી, ધાંગધ્રા સ્ટેટનો ના ગામડાનો કોળી છે. ધાંગધ્રાની હદ પૂરી થઈ નોલી નાગડકા ને એવા ગામની શરૂઆત થઈ, એટલે પોતે હાલ્યો જતો હતો કોળી. તરદાર તડકો ઉનાળાનો, હરણના તુંગલા ફાટી જાય એવો તડકો, લીલા ઘાસની તણખલું તમે તોડીને ધરતીની માથે નાખો ને તો એ છમછમ કરતા એના પાણી બળી જાય. એક જુવારની ઓઠી ભરીને ધરતીની માથે નાખો, તાર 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 ધાણી ફૂટી જાય. આવી ધરતી ધગેલી, બહુ તરહ લાગેલી, ગળામાં કાંકી બંધાઈ ગઈ. એને એમ કે ક્યાંક પાણી મળી જાય તો પી લઉં, કંઈ કોક કોકનો કો હાલતો હોય તો પાણી પી લઉં. એ હાલ્યો જતો હતો, એમાં નોલીના પાદરમાં ઝૂંપડું, બાજરાની કળબની ઝૂંપડી, એની ઝૂંપડી હેઠળ બે ત્રણ ગોળા કોકે પરબના ભરેલા, ને પાણી પીધું, મોજમાં આવી ગયો કે આહા. પાણા લાકડા પેડ્યા, તેના ઉપર બેઠો, સલમ જેગવી, બજર ભરી સલમમાં, સૂંગી જેગવી, સૂંગી જેગવી નામ સૂંગી પીતો હતો ને. એમાં નોલી ગામના હાથક જુવાનડા આવ્યા, આવીને આમ જોયું એટલે પહેરવા ઉપર ખબર પડી ગઈ કે આ કોળી છે. પેલા પહેરવા ઉપર આપણા બધા વરણની ખબર પડી જતી, એટલે અને હવે બધા એના પહેરવા એક થઈ ગયા ને, એટલે ગાડીમાં લખવું પડે દરબાર, પટેલ, આહીર, ગઢવી. શું કામે? પરબારો આવીને કોઈ વળગી ન જાય એટલા માટે ખબર પડે કે આ જ છે. ભાવેશભાઈ અંભાઈ ગોહિલ, એમના તરફથી 500 રૂપિયા રોકડા આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, તાળીથી વધાવો. દાદા આપતા રહેજો, બે વસ્તુ આપનારને આનંદ આવે અને તમને ઈ બાને થોડું શરીર મોકળું થાય. આમ આમ કરો, આખી રાત બેઠા છો, મજા આવે. હવે વાત તમને એ કરું, સૂંઘી પીતો હતો ને ઓલા માણસો આવે વર્તી ગયા કા કોળી છે, કારણ કે પેલા પહેરવા ઉપર ખબર પડી જતી. એ હાથક જોવાના, એનું એક જ કામ કે ગમે એ પાદરમાંથી નીકળે ને લૂંટી લે. હવે આના પાસે બીજું જ કાંઈ નહોતું લૂંટવા જેવું, પણ લાકડી બહુ સારી હતી, પેલા હથિયારનું બહુ ને, એટલે કોળી. તમે સમજણ પડી ને કે ધાંગધ્રાના સ્ટેટના નાનકડા ગામ પ્રાણગઢનો કોળી, ધાંગધ્રાની હદ પૂરી થઈ છે અને બીજા રાજની હદ ચાલુ થઈ છે. નોલી નાગડકાના પાદરમાં આવ્યો, નોલીના પાદરમાં હાથક જોવાનડા આવ્યા, આ ચલમ પીતો તો બેઠો બેઠો. આવીને જોયું લાકડી ગમી ગઈ, એટલે તરત સામે જોઈને કીધું, એ લાકડી મૂકી દે ને હાલતો થા. એટલે ઓલો આમ ચલમ પીતો પીતો દાંત કાઢ્યા. મિત્રો, એનો ધણીનો પોરહ અને પાવર કેટલો હોય છે, મારે એ કહેવું છે તમને. એના રાજાનો પોરહ કેટલો હોય છે. એ ચલમ પીતા પીતા કોળીએ સામું જઈને કીધું, પેલા મને પૂછોત કરાવું કોણ છું, પછી લાકડી લઈ જાઓ, વાંધો નહીં. કે તું ગમે એવો, અમને કાંઈ ફેર ન પડે, અમે કોઈથી બીતા નથી. કેટલા નાય કાપી નાખ્યા, મારી નાખ્યા, દાટી દીધા, અહીં છોકરા જુરા હોય છોકરાને આવવા દેતા નથી, ગમે એને લૂંટી લઈ જઈ, તું કોઈ હોય અમને શું ફેર પડે, લાકડી મૂકી દે ને હાલતો થા. ઓલાએ કીધું, પણ હું પ્રાણગઢનો છું. કે પ્રાણગઢનો હો તો અમે કાંઈ પ્રાણગઢથી બીતા નથી, પ્રાણગઢને ભૂકા બોલાવી દઈ. કે પણ પ્રાણગઢ ધાંગધ્રામાં આવે. કે ધાંગધ્રુ હજી, કે હા, નથી જોતી લાકડી, તમે તમારા મહેમાન કહેવા લે, અમે તો ખાલી આનંદથી વાત કરતા હતા. હવે આ વાત કરવાનું કારણ શું સાહેબ? તમને સમજણ પડી કે ધાંગધ્રા સ્ટેટનું ગામ છે આ પ્રાણગઢ, એટલે અજીતસિંહના રાજ્યમાં આ તો ગામ આવે. ધાંગધ્રુ અજીત, તો કે હા, નથી જોતી લાકડી. તેથી કોળીએ કીધું, તું ના ના, તમે કહેતા હો ને તો આ લાકડી છેઠ તમારા ઘરે આવીને મૂકી જાઉં, પણ નોલીને ગઢ નથી અને મારા અજીતને ખબર પડે અને મૂળિયા ન ઉખેડી નાખે તો રાજપૂત ન કહેવાય, ભલા માણસ હતો ક્ષત્રિય ન કહેવાય આ દેશની ધરતીનો.
આટલો એના ધણી નો પોળો હતો સાહેબ. અને એના ધણી કેવા હશે, એની પ્રજાની લાકડી બીજાથી ન અડાય. આજ કોઈ કરી શકે એસપી ડીએસપી પીએસઆઈ ધારાસભ્ય સંસદ સભ્ય કલેક્ટર કોઈનું ન હાલે સાહેબ, એટલે એના વખાણ કર્યા. બીજી એવી જ વાત નાનકડી તમને કહું ગોહિલવાડની. તમારા તાલુકામાં કે ગામડે કોઈ સભા હોય મંત્રીની, આજ કોઈ પાર્ટીનો મંત્રી હોય, હું ઘણીવાર બોલ્યો છું સ્ટેજ ઉપર આવ્યા પછી, અમારે કોઈ પાર્ટી ન હોય કે આજ પાર્ટી અમારી, સાહિત્યકાર તરીકે અહીં આવીને પછી બધી પાર્ટીઓ અમારે હરખી, જે સારા કામ કરે સારું. પણ દાખલા તરીકે તમારા ઉનામાં કોઈ મંત્રીની, કોઈ પણ પાર્ટીનો મંત્રી હોય એની સભા હોય, અને તમે બધા ગયા હો, આજુબાજુના 15 ગામ આવ્યા હોય, એમાં મંત્રીનું ભાષણ ચાલુ હોય, મંત્રી કોઈ પાર્ટી, વર્તમાન પાર્ટીનું હોય કે હામી પાર્ટીનું હોય, એનું ભાષણ ચાલતું હોય, અને એ ભાષણ ચાલુ ભાષણ એ ગામડાનો કોઈ આવા નાનકડા ગામડાનો માણસ આવ્યો હોય, એની ફરિયાદ કોઈ સાંભળતું ન હોય, બહુ દુઃખી થયેલો હોય, એને એમ થાય આજ ગમે એમ થાય આ મોટી મોટી કરે છે, આ મંત્રીને મારે મારવું છે, આવડો પાણો ઉપાડી ફેરવીને ઘા કરે, અને ચાલુ ભાષણે મંત્રીને આ લાગે ને ઢીમણું ઉપડી જાય ને, એટલે પાણો મારવા વાળાને જામીન ન મળે, ઘડીકમાં આપ જાણો છો જામીન ન મળે સાહેબ, પાણો મારવા વાળાને જામીન ન મળે, અને એને પૂછે નહીં કે તે પાણો સુકામે માર્યો. આજ 21મી સદી જેને આઝાદ દેશ કહી છે અહીંયા આપણે, નકર પાણો માર્યો એ ગુનો છે, કાયદા વિરુદ્ધ છે, પણ એની વાત કોઈ સાંભળતું નહોતું. નાનો માણસ હોય, બહુ દુઃખી થયેલો હોય, પોલીસે હેરાન કર્યો હોય, બધાએ કર્યો હોય ખોટી રીતે, એટલે એને પાણો માર્યો છે, તો એને પૂછવું જોઈએ તે ભાઈ સુકામે માર્યો. પણ એ પૂછે નહીં મંત્રી, પહેલાં તો પોલીસ જ ધોકાવી નાખે ને પછી જેલમાં નાખી દે, બરાબર. તો તમે કહો મંત્રી જેવો માણસ હોય ને ગામડાનો નાનો માણસ પાર્ટીના મંત્રીને પાણો મારે ચાલુ ભાષણે, તો એને પૂછે થોડો, પૂછે સાહેબ, કોણે પૂછ્યું? 18 પાદરનો ધણી ભાવનગરનો લાડો હજુ હો વર્ષ થયા છે આ વાતને, હો હવા હવા હો, હવારના પરમાં નીલમબાગના બગીચામાં બેઠો છે ભાવેણાનો ધણી ગોહિલો. હા હા, ગોહિલોનો બિરદ છે ન્યારું, અને ગંગા જળ કુળ તમારું, હો શું આલડામાં એને કીધું છે, ભલામણ કરી છે. પણ આ વાત કરતો પેલા, 18 પાદરનો ધણી હવારમાં બગીચામાં નીલમબાગમાં બેઠેલા, મહેમાન છે, કવિરાજ છે, બધા બેઠા છે, એમાં બાજુમાં આમ દિવાલ, દિવાલની ઓલી બાજુ સડક રસ્તો નીકળેલો, અને દિવાલની અંદર નીલમબાગમાં બહુ મોટી બોરડી થયેલી હતી. હિયાળાનો સમય, બહુ લટબેર બોર આવેલા બોરડીમાં, ડાયું બહાર ગઈ દિવાલ ઉપરથી, અને ભૂખો ભિખારી જેવો માણસ ત્યાંથી નીકળ્યો, અને બહુ ભૂખ લાગેલી બોરડીમાં બોર બહુ જોયા એટલે રાજી થઈ ગયો. આહ, થોડાક બોર ખાયેલું તો મારો જઠરાગ્નિ ટાઢો થાય, એ પાણો પીડ્યો તો એ પાણો ઉપાડીને ફેરવી બોરડીને ડાયલમાં પાણો માર્યો ભાઈ, પણ ગમ મમ મમ કરતો પાણો ગયો. એક વાત નક્કી કરી લેજો, ભૂખ્યાનો ઘા લાગે બહુ, કોઈ પણ પાર્ટી ઓસિંતાનો માસોડ હળુરૂર ભૂફ કરતો પડે ને તઈ માનું કાને કોઈ ભૂખ્યાનો ઘા લાગી ગયો, ગરીબનો ઘા લાગી ગયો, નકર હાવ આમ ન થાય. અમને એવું લાગતું હતું કે આની પેટીમાં એટલા મત નીકળવા જ જોઈએ, પણ કેમ ન નીકળ્યા. પણ આ તો 18 પદના ધણીના કપાળમાં બોરડીમાં ડાળ, બોરડીની ડાળમાં પાણો ભટકાઈને અંદર ભાવનગર મહારાજ બેઠા હતા, કપાળમાં પાણો લાગ્યો, લોહી છેડ ફૂટી પાયો. માણસો હડી કાઢી, કોણ છે કોણ છે, મહારાજ ઉપર વાર કરી છે, દગો કર્યો છે, માર્યો છે કોક, હડી કાઢીને માણસો આવ્યા ને બહાર ગયા, બોર વીણી ઢગલો કરીને ખોબો ભરીને ઊભો થયો, એ માણસ ઊભો થયો, એમને પકડ્યો, એમને ફેરવીને મહારાજ પાસે લાવ્યા, મહારાજ આ માણસે તમને પાણો માર્યો છે, કયો તો આને ઊભો ચીરી નાખી, ઊંધો લટકાવી દઈ, કયો તો આના મારી નાખી, હુળીએ ચડાવી દઈ કે કાપી નાખી, ફાંસી આપી આપી દઈ. તે 18 પાદરના ધણી ભાવનગર ઠાકોરે કીધું તું પેલા એને મૂકી દો, અને હાથ મૂકી દો, મારે એને પૂછવું છે, પાણો તેજ માર્યો છે ને, હા હા, અહીંયા મંત્રી પૂછે નહીં સાહેબ, મારે એ વાત કરવી છે. એને પૂછ્યું, નકર એની વાંહે કોઈ સીબીઆઈ નું થયો, ને ત્યાં કટકા કરી નાખે, કોઈ તપાસ નહીં, કોઈ ફાઇલ નો બને, કાંઈ નહીં, છતાંય કીધું ભાઈ પાણો તે માર્યો, હા બાપુ પાણો મેં માર્યો, શું કામ માર્યો, હું દુશ્મન આવડ છે મારી યારે, કે દુશ્મન આવડ કાંઈ નહીં બાપુ, કે તો કે ભૂખ બહુ લાગી હતી, બે દીતા ખાધું નથી, બોરડીમાં બોર જોયા, મને ખબર નહીં તમે બગીચામાં બેઠા છો, આવડ પાણો લઈને જોરથી મારું તો વધારે બોર ખરે, એટલે મેં બહુ જોરથી માર્યો એટલે ડાળમાં ભટકાઈને તમને લાગ્યો, કે બોરડીમાં પાણો માર્યો તો બોર મળ્યા ભાઈ તને, હા બાપુ જુઓ ને ખોબો એક બોર ખર્યા. માણસોને કીધું આને ખોબો ભરીને હોના મોર આપી દો, આને મારવાનો ન હોય, આને દંડ ન કરવાનો હોય. આ હા હા સાહેબ, આવા રાજાઓ સે અટાણે મળે, કોઈ પાર્ટીમાં મળે, એટલે અમે આની વાતો કરીએ છીએ. માણસોએ કીધું પણ તમારા ઉપર દગો હોય છે તો, આ ખોટું બોલતો હોય છે તો, બોરડીના બાના દેતો હોય છે ખેરવાના એમ કરીને તમને મારવું હોય છે તો, તેથી 18 પદરના ધણી ભાવનગર ઠાકોરે કીધું હતું કે દગો કર્યો હોય કે ગમે કર્યું હોય, પણ એક મૂંગા જાડવાને ભૂખો માણા પાણો મારે અને ખોબો એક બોર દેતો હોય તો હું 18 પાદરનો ધણી મારા કપાળમાં પાણો મારે અને ખોબો એક હોના મોર ન દઉં તો મારી જનેતાનું દૂધ રાજા મારે એને દેવું જોઈએ. પેલા માણસ આ પરંપરા
અને એટલે ભગત બાપુ એના માટે કીધું કે બેટડા તારા આ ગઈ એથી બાપ દાદા લેતા દરિયા કે રાધાણ સુની સાત પછાડી અને આવ્યો મોટી ફોજ ઉપાડી ગોકાના દરિયાના જહાજોની વાણ ને હાર જયારે દરિયામાં નીકળી મોખડાજી ગોહિલે માણસો ને કીધું ઓહો આટલા બધા જહાજ નીકળે આપણા દરિયામાંથી તો આપણને ઘણું બધું દાન મળશે ઘણું બધું કર મળશે અત્યારની ભાષામાં કહી તો ટેક્સ મળશે મોખડાજી ગોહિલે એટલે માણસોએ કીધું કે એના કોઈના કર આપણે લેવાય નહીં દાન કા તો કે એ તો દિલ્હીના બાદશાહના જહાજ છે કોઈ રાજવાડું લેતો નથી તો આપણાથી કેમ લેવાય ગમે એ દરિયામાં કોઈ દેશમાં ન લઈ શકે દિલ્હીના બાદશાહના જહાજના દાન તેથી મોખડાજીએ કીધું દિલ્હીનો બાદશાહ હોય કે મુલતાનનો હોય પણ મોખડા ગોહિલ થી મોટો બાદશાહ કોઈ દી ધરતી ની માથે બીજો હોય ન શકે સાહેબ આ હા હા જે ખુમાર્યો અને દિલ્હીના બાદશાહને ખબર પડ્યો અને આવ્યો ભાઈ અને ઉઠો અહીંયા મોખડો કે મોખડો ઉઠો એ જી મામ લે તે દિવયો સાહ પામી ગયો ત્રાહ મોખડાજી ગોહિલના યુદ્ધમાં ઉતરતા જોયો અને રાજપૂતો ઉતર્યા ભાઈ એમાં ગોહિલો હતા એમાં સરવૈયા હતા એમાં વાઘેલા હતા એમાં સોલંકીઓ હતા એમાં પરમારો હતા 2-3 હજાર રાજપૂતો સામે 22 હજાર નું સેન લઈને આવ્યો બાદશાહ અને મોખડોથી ગોહિલ ઉતરો ઘોડા માથે ચડી અને યુદ્ધના મેદાનમાં જેથી ઉતરો ને ઢૂંઢે ઢૂંઢ દીતા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દંજ જુમ્ર દાન મેપત મોખડો હનુમાન ઢૂંઢે ઢૂંઢ ઈ આ મોખડાજી ગોહિલ યુદ્ધ કરતો તો દુશ્મન ની તલવાર લાગી ડાબે ખંભે તલવાર મારી જમણી પાહણીએ ઉતરી ગઈ અને જમણે ખંભે તલવાર મારી ડાબી પાહણીએ ઉતરી ગઈ અને કચડુક ધૂપ કરતો મોખડાજી નું માથું ઉતર્યું અને લોહીનો ફુવારો ઉડ્યો ફુવારો ઉડ્યો ના એ તલવારો ચાલુ થઈ શરાફ શરાફ પણ એક જાતકે બે બાજુ 10-10 ના માથા મોખડોજી ઉલાળતો જતો તો શરાફ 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 વાળ ઉડતો એમ ભાઈ જતો તો ગોહિલ ગંગાજળ ગોહિલ અને માથા ઉતારતો તો બાદશાહ અંબાડી ઉપર બેઠો બેઠો જોઈ ગયો લોહીનો ફુવારો ઉડે મોખડાની તલવાર હાલે છે યા અલ્લાહ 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 એ મોખડાજી માર દેંગે નહીં છોડે ભાગો ભાગો ભગત બાપુ કવિતા આગે ની આખી તો કે મોખડો ઉઠો એ જી માં લે તે દિવયો શાહ પામી ગયો ત્રાહ એને ખેડી યુદ્ધ માં જ લો લાંબી ખદર પર
તેદી ઓલો સાહ પામી ગયો ત્રા એને ખેડી યુદ્ધ મજલું લાંબી હજી પણ ખારવાની જહાજ આકે ને એટલે ઘોઘામાં નાળિયેર નાખે જય મોખડા હનુમાન લેજે તારું દાણ સાહેબ બાદશાહના બાપની ત્રેવડ નથી કે મોખડાના દાણ છે એ બંધ કરાવી હગે સાહેબ આવા સુરવીરોની ધરતી છે પણ મને કેની વાતો કરવી સાહેબ ઉલળી ઉલળીને આ બધી વાતો આવે છે આ ઇતિહાસો આવે છે બે વાત કહી દઉં ફરી વાર યાદ આવી એટલે બા